ડીસાની પોલીસ આલસંકા ઉપજાવે તેવી કામગીરી કરી રહી છે. પોલીસ સ્ટેશનમાં કેન આઈ હેલ્પ યુનું સૂત્ર લખાવી પ્રજાને મદદ કરવાના બદલે તેમને રંજાડતી કામગીરી કરવામાં વધારે રસ ધરાવી રહી છે. વર્તમાન સમયમાં કોરોનાકાળને લઈ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી ગાઈડલાઈન પ્રમાણે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ ફરજિયાત બનાવી દેવામાં આવ્યું છે અને સરકારની આ ગાઈડલાઈનને લઈ પોલીસ હવે વધારે પડતી સક્રિય બની ગઈ છે. રસ્તા ઉપર માસ્ક વગર ફરતા લોકોને દંડ ફટકારી રહી છે અને નાના મોટા દુકાનદારોને કોઈ ને કોઈ કારણોસર હેરાન કરવાનો એક પણ મોકો પોલીસ છોડતી નથી. માસ્ક વગર ફરતા લોકોને દંડ કરવો ખોટી વાત તો બિલકુલ નથી, પરંતુ પોલીસ જેટલી માસ્કને લઈ સક્રિય જોવા મળી છે તેટલી સક્રિય અન્ય કોઈ બાબતમાં જોવા નથી મળી રહી. માસ્ક સિવાય પણ ડીસામાં એવી ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પરંતુ પોલીસને આ કામગીરી બંધ કરાવવામાં કેમ રસ નથી તે તો હવે પોલીસ જ જણાવી શકે છે. પરંતુ અત્યારે તો સૌથી સરળ કોઈ કામગીરી હોય તો તે છે માસ્ક વગર ફરતા લોકોને દંડ ફટકારવા. ડીસામાં ચાલતા કતલખાના કે માંસાહારી હોટલો બંધ કરાવવામાં કોઈ જ રસ નથી અને પોલીસ આ બધીને કેમ પોસી રહી છે તે મોટો સવાલ છે. ડીસા એ જ શહેર છે કે જ્યાં જીવનભર ભરતભાઈ કોઠારીએ જીવદયાનો મોટો સેવાયજ્ઞ ચલાવ્યો હતો અને તે જ ડીસા શહેરમાં ખુલ્લેઆમ કતલખાના અને માંસાહારની હોટલો ચાલી રહી છે. ગૌસેવા અને જીવદયા માટે સરાહનીય કાર્ય કરતી ભાજપ સરકારની કામગીરીને ડીસા પોલીસ અને ડીસા નગરપાલિકા જાણે ઘોડીને પી ગઈ હોય તેમ આ બાબતે ક્યારેય કોઈ જ કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી. તમામ પક્ષોમાં ભાજપ પક્ષ જીવ હત્યાનો શરૂઆતથી જ વિરોધ કરતો આવ્યો હોવા છતાં ડીસામાં માંસાહારની હોટલો ધમધમી રહી છે. ડીસા શહેરના રેલવે સ્ટેશન ચાર રસ્તાથી ભોપાનગર તરફ જતા માર્ગ ઉપર આવેલી હોટલોમાં ખુલ્લેઆમ માંસાહાર પીરસવામાં આવી રહ્યું છે, પરંતુ પોલીસ અને સંબંધિત તંત્ર દ્વારા હોટલોના લાયસન્સ પણ ચેક કરવામાં આવતા નથી. આપણા સ્થાનિક નેતાઓ તો માત્ર હિન્દુત્વ અને જીવદયાની મોટી મોટી સુફિયાણી વાતો કરીને રાજકીય રોટલો શેકી રહ્યા છે તે સમજી શકાય છે, પરંતુ પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર કેમ આ હોટલોના સંચાલકોને છાવરી રહ્યા છે તે સમજી શકાતું નથી. અગાઉ પણ અનેક તજજ્ઞો દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે માંસાહાર અનેક બીમારીઓને નોતરી શકે છે, પરંતુ તેમ છતાં આ બીમારીઓને આમંત્રણ આપી રહેલી હોટલો ઉપર ડીસાના પોલીસ તંત્રના ચાર હાથ હોય તેમ કોઈ પણ જાતની રોકટોક વગર આ કારોબાર ચાલી રહ્યો છે. ડીસામાં ચાલતી આ બધી પ્રત્યે ડીસાના પોલીસ તંત્રની રહેમને લઈ જીવદયા પ્રેમીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ડીસામાં પણ તાજેતરમાં ભરતભાઈ કોઠારીની જે અંતિમ યાત્રા નીકળી હતી ત્યારે ઘણા બધા આગેવાનોએ આગળ આવી ડીસામાં થતી જીવ હત્યા અટકાવવા માટે મોટી મોટી વાતો કરી હતી, પરંતુ લાગે છે કે આગેવાનો દ્વારા બોલવામાં આવેલા તમામ શબ્દો પ્રસંગોપાત હોય તેવું વર્તમાન પરિસ્થિતિ જોતા જણાઈ રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે પાટણ રોડ ઉપર આવેલી કેટલીય દુકાનોમાં ખુલ્લેઆમ વેચાતા અને પીરસતા ગેરકાયદેસર માંસાહારને બંધ કરાવવા ધારાસભ્યશ્રી વહીવટીતંત્ર કે પોલીસ પૈકી સૌથી પહેલા કોણ આગળ આવે છે.